વાત કરીએ એમાં કોલિનર્જિક અને સિમ્પેથેટિક સિસ્ટમ થોરેકોલેમ્બરિસિસ સિમ્પેથેટિક ક્રેનિયોસેક્રલ વાત કરીએ દેટ ઇઝ પેરાસિમ્પેથેટિક. કોલિનર્જિક વાત કરીએ કોલિનર્જિક સિસ્ટમ એમાં પ્રીસાયનેપ્ટિક લાંબુ હશે, એસિટાઇલ કોલિન રિલીઝ થશે, એન રિસેપ્ટર હશે. પેરાસિમ્પેથેટિક એન એમાં એસિટાઇલ કોલિન પછી રિલીઝ થશે પોસ્ટસાયનેપ્ટિક પી. ઓકે, અને સિમ્પેથેટિકમાં પ્રી નાનું હશે, એન હશે રિસેપ્ટર, એસિટાઇલ કોલિન રિલીઝ થાય, અને પોસ્ટસાયનેપ્ટિકમાં નોરેડ્રેનલ રિલીઝ થાય એટલે એડ્રેનર્જિક કહેવાય. અને એસિટાઇલ કોલિન એક જગ્યાએ રિલીઝ થાય દેટ ઇઝ સ્વેટ ગ્લેન્ડમાં. ઓકે, સ્વેટ ગ્લેન્ડમાં એસિટાઇલ કોલિન રિલીઝ થઈ છે. ઓકે, હવે એક્શનની વાત કરીએ તો પેરાસિમ્પેથેટિક ખબર છે હાર્ટને સપ્રેસ કરે, સિમ્પેથેટિક હાર્ટને સ્ટિમ્યુલેટ કરે. ઓકે, બાકી પેરાસિમ્પેથેટિક બધે સ્ટિમ્યુલેશન કરે. કઈ જગ્યાએ બ્રોન્કસમાં બ્રોન્કો કન્સ્ટ્રિક્શન કરશે. ઓકે, બ્રોન્કો કન્સ્ટ્રિક્શન, જીઆઈટીમાં ડાયરિયા કરશે, બ્લેડર સ્ટિમ્યુલેટ કરશે, ગ્લેન્ડમાં સિક્રેશન, આઈમાં મિયોસિસ કરશે, અને સ્કેલેટર ઇરેક્શન કરશે, સિમ્પેથેટિક ઇજેક્યુલેશન કરશે. ઇટ ઇઝ પોઈન્ટ અને શૂટ. ઓકે, શૂટ કરશે ઇજેક્યુલેશન, એટલે સિમ્પેથેટિક શૂટ કરશે. ઓકે, સિમ્પેથેટિક શૂટ ઇજેક્યુલેશન. પેરાસિમ્પેથેટિક સિસ્ટમની વાત કરીએ, પેરાસિમ્પેથેટિક ઇઝ કોલ્ડ એઝ કોલિનર્જિક. ઓકે, કોલિનર્જિક એટલે એસિટાઇલ કોલિન રિલીઝ કરશે બંને તરફ. તો એસિટાઇલ કોલિન રિલીઝ થયું તો આપણે આ રેટ લિમિટિંગ સ્ટેજ કે કોલિન અંદર આવે એ એસિટાઇલ કોલિન રિલીઝ થાય, ઇન્ક્રીઝ એસિટાઇલ કોલિન એસ્ટરેઝ ઇનિબિટ કરે. ઓકે, સો અને આપણે જોઈએ દેટ ઇઝ ફાઇઝોસ્ટિગ્મિન જે કોલિનર્જિક એક્શન કરે. ઓકે, ફાઇઝોસ્ટિગ્મિન કોલિનર્જિક એક્શન કરશે. બોટ્યુલિનમ ટોક્સિન જે હોય એ શું કરશે, એ રિલીઝને જ ઇનિબિટ કરશે. ઓકે, બોટ્યુલિનમ રિલીઝને ઇનિબિટ કરે. ઓકે, રિલીઝને ઇનિબિટ કરવાવાળી આ. ઓકે, તો કોલિનર્જિક રિસેપ્ટર વાત કરીએ, નિકોટિનિક મસ્કેરેનિક હતું, નિકોટિન એન ગેંગ્લિયામાં, એન ન્યુરોમસ્ક્યુલર જંક્શનમાં. તો એન ગેંગ્લિયામાં, એન ન્યુરોમસ્ક્યુલર જંક્શન, એને ઓપ્ટિમલ સ્ટિમ્યુલેશન જોઈએ. મસ્કેરેનિક તો M1 M2 તો ખાઓ પીઓ દિલ લગાવો. ઓકે, તો M1 ખાઓ સ્ટમકમાં ઇન્ક્રીઝ HCl. ઓકે, HCl વધારે. ઓકે, તો M2 હાર્ટમાં હોય. ઓકે, હાર્ટમાં ઇન્હિબિટ કરશે. ઓકે, M3 ઓલ અધર કેમાં તો બ્રોન્કો કન્સ્ટ્રિક્શન કરશે, ડાયરિયા કરશે, પછી યુરિનેશન. તો બ્રોન્કો કન્સ્ટ્રિક્શન થયું, ડાયરિયા યુરિનેશન થઈ ગયું, સિક્રેશન વધારશે, મિયોસિસ. ઓકે, તો બ્રોન્કો કન્સ્ટ્રિક્શન, ડાયરિયા, યુરિનેશન, પછી સિક્રેશન વધારશે, મિયોસિસ. ઓકે, સો આપણે વાત કરીએ ફાઇઝોસ્ટિગ્મિન કીધું કોલિનર્જિક એક્શન કરશે. પેરાસિમ્પેથેટિક સિસ્ટમમાં આપણે એસિટાઇલ કોલિન એસ્ટરેઝ ઇનિબિટર કીધું ફાઇઝોસ્ટિગ્મિન. પાઇલોકાર્બિન શું કરશે, વર્ક ઓન રિસેપ્ટર કેન કોઝ મિયોસિસ, પાઇલોમિયોસિસ કરશે. ઓકે, હવે એલ્ઝાઇમર ડિઝીઝમાં વાત કરીએ, એલ્ઝાઇમરમાં આપણે શું કરશું, એન્ટીકોલિનર્જિક ઇનિબિટર એસ્ટરેઝ ઇનિબિટર આપશું એટલે એસિટાઇલ કોલિન જે હશે એન્ટીકોસ એસ્ટરેઝ એટલે એસિટાઇલ કોલિન જે હશે એ વધી જશે. ઓકે, એસિટાઇલ કોલિન વધી જશે એલ્ઝાઇમરમાં. ઓકે, એમાં મેમરીનો ઇસ્યુ હશે, બેઝલ ન્યુક્લિયસ ઓફ એને ડેમેજ થશે. ડ્રગ ઓફ ચોઇસ DRG દેટ ઇઝ ડોક્ટર ગોવિંદ ગર્ગ, દેટ ઇઝ ડોનેપિઝલ, રિવાસ્ટિગ્મિન, ગેલેન્ટામાઇન. અને એસિટાઇલ કોલિન એસ્ટરેઝ ઇનિબિટર કાં તો રિવર્સિબલ ઇનિબિટ કરે કાં ઇરિવર્સિબલ તો ઓર્ગેનોફોસ્ફેટ. ઓકે, ઓર્ગેનોફોસ્ફેટ. રિવર્સિબલ તો લિપિડ અને વોટર નિયો દેટ ઇઝ નિયોસ્ટિગ્મિન. અને લિપિડ સોલ્યુબલ વાત કરીએ દેટ ઇઝ ફાઇઝોસ્ટિગ્મિન. સોલ્યુબલ છે દેટ ઇઝ ફાઇઝોસ્ટિગ્મિન ગિવન ઇન ગ્લાઉકોમા. ઓકે, ફાઇઝોસ્ટિગ્મિન ગ્લાઉકોમા આપી, અને ડ્રગ ઓફ ચોઇસ દેટ ઇઝ એટ્રોપિન પોઈઝનિંગ, ડ્રગ ઓફ ચોઇસ ફોર ધ એટ્રોપિન પોઈઝનિંગ. હવે નિયોસ્ટિગ્મિન વોટર સોલ્યુબલ નિયો, પાયરિડો અને એડ્રોફોનિયમમાં આપણે ટેન્સિલોન ટેસ્ટ કરીએ. ઓકે, ડાયગ્નોસિસ માટે નિયો અને પાયરિડો વાત કરીએ. એડ્રોફોનિયમ એમાં નિયો પાયરિડિયો વાત કરીએ દેટ ઇઝ ટ્રીટમેન્ટમાં યુઝ કરીએ. એસિટાઇલ કોલિન એસ્ટરેઝ ઇનિબિટર, એસિટાઇલ કોલિન વધે એટલે NM ઉપર વર્ક કરશે. ઓકે, NM ઉપર વર્ક કરશે. ઓકે, સો આપણે નિકોટિન કેમાં આપીએ દેટ ઇઝ નિકોટિનિક, અને સાથે એટ્રોપિન આપી દઈએ. એટ્રોપિન આને બ્લોક કરી દઈશું મસ્કેરેનિકને. ઓકે, તો કેમાં આપશું, માઇસ્થેનિયા ગ્રેવિસ, કોબ્રા બાઇટ, રિવર્સલ ઓફ NMDR. NMDRનું રિવર્સલ કોબ્રા બાઇટ, માઇસ્થેનિયા ગ્રેવિસ. ઓકે, એમાં આપણે એસિટાઇલ કોલિન વધારી દઈશું વિથ એટ્રોપિન, એટલે નિકોટિનિક એક્શન ચાલુ રહે. ઓકે, પછી મસ્કેરેનિક વિધાઉટ એટ્રોપિન, એમાં તો આપણે એટ્રોપિન નહીં આપી, કારણ કે આપણે જોઈ છે મસ્કેરેનિક દેટ ઇઝ પોસ્ટોપરેટિક પેરેલિટિક ઇલિયક્સ, પોસ્ટોપરેટિક યુરિનરી રિટેન્શન. ઓકે, ઓપી પોઈઝનિંગ વાત કરીએ, ઓપી ઓર્ગેનોફોસ્ફેટ એમ કીધું ઇરિવર્સિબલ ઇનિબિટર ઓફ ધ એસિટાઇલ કોલિન રિસેપ્ટર. લગાતાર વચ્ચેનો મતલબ કે મેલાથિયોન પેરાથિયોન કાર્બામેટ ઇટ ઇઝ મેલાથિયોન પેરાથિયોન એસિટાઇલ કોલિન એસ્ટરેઝ કોલિન વચ્ચે એટલે શું થાય, NM ઉપર એક્શન આવશે, M1 2 3 એક્શન આવશે. M1 એટલે એસિડિટી કરી દેશે, હાર્ટ રેટ BP ઘટાડી દેશે. M3 યાદ રહેજો, પ્યુપિલ અને સિક્રેશન વધી જશે, પિનપોઇન્ટ પ્યુપિલ સિક્રેશન વધી જશે. ડાયરિયા, યુરિનેશન, બ્રોન્કો કન્સ્ટ્રિક્શન આપણે કીધું હતું એ આપણે શું, અને મસલ વીકનેસ થઈ જશે. ઓકે, અને there has to be a muscle weakness. ઓકે, NM M1 2 3. ઓકે, અને કોમામાં જતું રહેશે. ઓપી પોઈઝનિંગ
ની વાત કરી દીધી. હા, આપણે શું આપશું? ડ્રગ ઓફ ચોઇસ આપણે આપશું. આપણે અહીંથી બ્લોક કરી દીધી એટ્રોપિન આપશું, દેટ ઇઝ ડ્રગ ઓફ ચોઇસ. ઓકે, ડ્રગ ઓફ ચોઇસ. એનએમ તો મસલ વીકનેસ થઈ જશે, કારણ કે એસ્ટાઇલકોલિન કન્ટિન્યુઅસલી વધેલું હશે. ઓકે, ખાલી એટ્રોપિન આપશું આપણે. એટ્રોપિન ડ્રગ ઓફ ચોઇસ IV એવરી 5 મિનિટ આપશું. ટેલ સાઇન ઓફ એટ્રોપિનાઇઝેશન. વોટ ઇઝ સાઇન ઓફ એટ્રોપિનાઇઝેશન? મિડ્રિયાસિસ મોસ્ટ કોમન. તો મિયોસિસ હોય તો મિડ્રિયાસિસ થઈ જશે, સિક્રેશન વધારે તો ઓછું થઈ જશે, દેટ ઇઝ મોસ્ટ રિલાયબલ. સિક્રેશન હશે મોસ્ટ રિલાયબલ. હાર્ટ રેટ મોર દેન 100 થઈ જશે. ઓકે, અને આપણે ઓક્સાઇમ વાત કરી. એસ્ટાઇલકોલિન એસ્ટર ઇઝ રિએક્ટિવેટર. ઇનિબિટ કર્યું તો એને પાછું રિએક્ટિવેટ કરનારવાળું કયું? દેટ ઇઝ ઓક્ઝાઇમ. ઓક્ઝાઇમ ઓપીમાં જ આપશું, બરાબર. ઓક્ઝાઇમ ઓનલી ઇન ઓર્ગેનોફોસ્ફેટ કાર્બોમેટમાં નહીં આપી, અને ડ્રગ ઓફ ચોઇસ નથી. પહેલી વસ્તુ ઇ નોટ અ ડ્રગ ઓફ ચોઇસ. ઓકે, તો કયું? પેરિફેરલ એસિટાઇલ મોનોઓક્સાઇડ. ઓકે, પેરિફેરલ આપણે પેરિફેરલ પ્રાડિડોક્સાઇમ PAM અને DAM, દેટ ઇઝ દોનો પેરિફેરલ પ્લસ CNH, દેટ ઇઝ ડાયએસ્ટાઇલ મોનોઓક્સાઇડ. ઓકે, ડાયએસિટાઇલ મોનોઓક્સાઇડ અને પેરિફેરલ એસિટાઇલ મોનોઓક્સાઇડ હશે. ઓકે, PMDM. તો એન્ટીકોલિનર્જિક ડ્રગ આપણે પહેલાં કીધું આખું બ્લોક કરતી હતી એટ્રોપિન, પણ આપણે M1 ને ખાલી બ્લોક કરવું. M1 વાળું કયું? ડિક્રીઝ HCl એસિડિટી. ઓકે, ડિક્રીઝ HCl એસિડિટી. તો એમાં કઈ દવા હશે? એસિડિટી, દેટ ઇઝ આપણે ખબર પિરેન્જેપિન ટેલેન્જેપિન. ખાલી M2 ને બ્લોક કરવાવાળી, એટલે હાર્ટ રેટ BP ઘટી ગયું હોય તો દેટ ઇઝ બ્રેડિકાર્ડિયા. એવી બ્લોક માટે. ઓકે, ડ્રગ ઓફ ચોઇસ કઈ? બ્રેડિકાર્ડિયા. એવી બ્લોક થઈ ગયો હોય તો આપણે એટ્રોપિન આપી દઈએ. ઓકે, એટ્રોપિન આપી દઈએ, બધું કરી દઈશું. ઓકે, પછી M3 ની વાત કરીએ. M3 બ્લોકર. M3 તો એમાં M3માં અહીંયા જોઈએ ક્યાં હતું? અહીંયા. એટલે શું? પિન પોઈન્ટ પ્યુપિલ સિક્રેશન વધી જાય, ડાયરિયા, યુરિનેશન, બ્રોન્કો કન્સ્ટ્રિક્શન, તો એને બ્લોક કરી દઈશું. દેટ ઇઝ આપણે દેટ ઇઝ બ્રોન્કસ થઈ જશે તો આપણે બ્રોન્કો ડાયલેશન કરશું. ઓકે, તો એમાં યુઝ એસ્થમામાં કન્સ્ટ્રિક્શન ડાયલેશન કરીને એસ્થમામાં ઇપ્રાટ્રોપિયમ, ડાયોટ્રોપિયમ બ્લેડરમાં આપી દઈશું. શું હશે? બ્લેડરમાં શું કરશે? તો બ્લેડરમાં આપણે આપી દઈશું, બ્લોક કરી દઈશું, એટલે બ્લેડરને રિલેક્સ થઈ જશે. યુરિનરી ડિટેન્શન સાઇડ ઇફેક્ટ ઓવર એક્ટિવ બ્લેડરમાં આપી દઈશું. બ્લેડર વર્ક કરતું હતું ને ઓવર એક્ટિવમાં આપણે યુઝ કરશું. તો સોફ્ટ બ્લેડર, દેટ ઇઝ સોલેફેનાસિન, ઓક્સિફેનાસિન, ફ્લેવોક્સેટ, ટોલ્ટેરોડિન, ડારિફેનાસિન. ઓકે, કયું છે? સોલેફેનાસિન, ઓક્સિબ્યુટિન, ફ્લેવોક્સેટ, ટોલ્ટેરોડિન અને ડારિફેનાસિન. અને આઈમાં મિડ્રિયાસિસ, પિન પોઈન્ટ પ્યુપિલ હતો, મિડ્રિયાસિસ કરી દેશે, દેટ ઇઝ ફંડોસ્કોપીમાં યુઝ કરીએ. ફંડોસ્કોપ બ્લોકર છે. અને સાયક્લોપ્લેજિયામાં રિટ્રેક્શન ટેસ્ટિંગ. ઓકે, રિફ્રેક્શન ટેસ્ટિંગ. ઓકે, રિફ્રેક્શન ટેસ્ટિંગ અને ફંડોસ્કોપી. હવે ચિલ્ડ્રનમાં ડ્રગ ઓફ ચોઇસ છે એટ્રોપિન. ઓકે, સ્ટ્રોંગ સાયક્લોપ્લેજી કે એડલ્ટમાં સ્ટ્રોંગ ના જોઈએ, એટલે ટ્રોપિકામાઇડ એડલ્ટમાં. ઓકે, એડલ્ટમાં યુઝ કરીએ ટ્રોપિકામાઇડ. ઓકે, એડલ્ટમાં ટ્રોપિકામાઇડ, દેટ ઇઝ સો ટેસ્ટ. એડલ્ટમાં ટ્રોપિકામાઇડ યુઝ કરી સો ટેસ્ટ. ઓકે, એટ્રોપિન લોંગ એક્ટિંગ, એટ્રોપિન અને ટ્રોપિકામાઇડ. ઓકે, એન્ટીકોલિનર્જિક જે પોઈઝનિંગ શું થઈ? એન્ટીકોલિનર્જિક પોઈઝનિંગ. ઓકે, પોઈઝનિંગ તો કોલિનર્જીને ઇનિબિટ કરી દીધું તો પોઈઝનિંગ થઈ જશે, દેટ ઇઝ એટ્રોપિન અને દતુરા બેલેડોના. તો આમાં ઊંધું થઈ જશે, આપણે સિક્રેશનમાં એમાં ઘટી જશે. ઓકે, તો આમાં શું છે? દતુરા થઈ જશે. દતુરામાં વોટ ઇઝ દતુરામાં? દેટ ઇઝ ડેલિરિયમ ડ્રાયનેસ થઈ જશે. સિક્રેશન વધતું તો ઘટી જશે. ડેલિરિયમ ડ્રાયનેસ, હાઇપરથર્મિયા થઈ જશે, એજિટેશન થઈ જશે, ટેકિકાર્ડિયા, યુરિનરી ડિટેન્શન અને એકોમોડેશન લોસ, દેટ ઇઝ બ્લડ વિઝન. તો શું થયું? ડેલિરિયમ અને ડ્રાયનેસ જોવા મળ્યું. ઓકે, ડેલિરિયમ ડ્રાયનેસ, હાઇપરથર્મિયા, એજિટેશન, ટેકિકાર્ડિયા, યુરિનરી ડિટેન્શન, એકોમોડેશન જતું છે, બ્લડ વિઝન. ટ્રીટમેન્ટ શું આપણે કીધું હતું? ફાઇઝોસ્ટિગ્મિન ઇઝ ધ એન્ટીકોલિનર્જિક પોઈઝનિંગ માટે યુઝ કરશું. ઓકે, હવે વાત કરશું સિમ્પેથેટિક સિસ્ટમ. સિમ્પેથેટિક સિસ્ટમ એમાં NH કહેવાય સિમ્પેથેટિક. એમાં રિલીઝ થશે નોર એડ્રેનાલિન. નીકળશે. નોર એડ્રેનાલિન રિસેપ્ટર વર્ક કરશે તો કોકેન હોય એ અપટેક ઇનિબિટ કરે. ઓકે, અપટેક ઇનિબિટર કરે. તો આપણે આલ્ફા અને બીટા રિસેપ્ટર વાત કરીએ. આલ્ફા 1, આલ્ફા 2. આલ્ફા 1 બ્લડ વેસલ, આલ્ફા 1માં આઈ બ્લડ વેસલ, પ્રોસ્ટેટ યાદ રાખશું. આઈમાં બ્લડ વેસલમાં વેઝો કન્સ્ટ્રિક્શન કરશે. આલ્ફા 1 વેઝો કન્સ્ટ્રિક્શન અને બીટા 2 દેટ ઇઝ વેઝો ડાયલેશન કરશે. ઓકે, વેઝો ડાયલેશન. આઈમાં મિડ્રિયાસિસ કરશે. સિમ્પેથેટિક ઇઝ મિડ્રિયાસિસ કરશે પહેલેથી જ. ઓકે, અને યુરેથ્રામાં આઉટફ્લો ઘટાડશે બ્લડમાં વેઝો કન્સ્ટ્રિક્શન. આલ્ફા 2 तो ब्रेक लगाती है. बीटा 1 2 हार्ट, बेटा पहला बेटा एक बेटा हार्ट एक होता है जीजी सेल्स. बीटा 2 दैट इज ब्रोंकस में ब्रोंकोडाइलेशन. ओके, ब्रोंकोडाइलेशन करे, डायलेट कर देता है वो. और ब्लड वेसल में वेजोडाइलेशन. ओके, कंस्ट्रिक्शन वेजोडाइलेशन स्केलेटल मसल में ट्रेमर करશે. यूट्रस में टोकोलाइटिक અને લીવર में शुगर વધારે. स्केलेटल मसल में ट्रेमर करते हैं, यूटर में टोकोलाइटिक, લીવર में शुगर વધારે, ब्लड में वेजोडाइलेशन. અને બીટા 3 ફેટ સેલ્સ અને બ્લેડર. ફેટ સેલ બ્લેડર. B3 હોય, B3 દેટ ઇઝ યુઝડ ઇન ઓવર એક્ટિવ બ્લેડર. ઓવર એક્ટિવ બ્લેડરમાં યુઝ કરશું. ફ્લેટ સેલ બ્લેડરમાં
અને આ શું કરશે, ઓવર એક્ટિવ બ્લેડરમાં યુઝ કરશો અને બ્લેડર જે ઘડીએ પડી એ બ્લેડર એક કરતું તે નહીં કરે. ઓકે, તો કયું મેરા બ્લેડર ગોન તો મેં યુઝ કર્યું મેરા બેકગ્રાઉન્ડ. ઓકે, અને હાઇપોગ્લાઇસેમિયા હોય, હાઇપોગ્લાઇસેમિયા તો સિમ્પેથેટિક સ્ટિમ્યુલેટ થશે. બીટા 1 હાર્ટ જીજી સેલ ઇન્ક્રીઝ હાર્ટ રેટ પાલ્પિટેશન કરશે. બીટા 2 ટ્રેમર સુગર અને એસિટાઇલ કોલિન એમ દ્વારા સ્વેટિંગ કરશે. ઓકે, એમ દ્વારા સ્વેટિંગ કરશે. ઓકે, તો જે પેશન્ટમાં બીટા બ્લોકર દઈશું આપણે, ઓકે, ઇફ વી ગીવ બીટા બ્લોકર ધ સ્વેટિંગ ઇઝ ઓનલી રિલાયબલ સિમ્ટમ. ઓકે, પેશન્ટ ટેકિંગ બીટા બ્લોકર. હવે એડ્રીનર્જિક ડ્રગ વાત કરીએ, દેટ ઇઝ આ તે સિમ્પેથેટિક વાળી એડ્રીનર્જિક ડ્રગ. એ શું છે એડ્રીનર્જિક ડ્રગ? દેટ ઇઝ કોકેન. કો ફોર કન્સ્ટ્રિક્શન કરશે, લોકલ એનેસ્થેટિક વેઝો કન્સ્ટ્રિક્શન કરશે, બીપી વધારશે અને એડિક્ટિવ છે, દેટ ઇઝ કોકેન બગ. ટેક્ટાઇલ હેલ્યુસિનેશન કરશે, ટેક્ટાઇલ હેલ્યુસિનેશન કોકેન બગ્સ. ઓકે, હવે સિમ્પેથેટિક સ્ટિમ્યુલેટ થશે, હાર્ટ રેટ બીપી અને એમઆઈ થશે. ઓકે, ઇન્ક્રીઝ હાર્ટ રેટ બીપી એન્ડ કોઝ એમઆઈ. ઓકે, નોટ્સ ઇન ડિક્રીઝ હાર્ટ રેટ. એડ્રીનર્જિક ડ્રગ કેટેકોલામાઇન્સ વાત કરીએ ને, કેટેકોલામાઇન્સ વાત કરીએ પહેલાં તો એન્ડોજીનસ કેટેકોલામાઇન, એક્સોજીનસ. એન્ડો અંદરવાળું એડ્રેનાલિન, નોનડ્રેનાલિન, ડોપામિન અને બહારવાળી ડોબ્યુટામિન, ફિનોલ ડોપામ, આઇસોપ્રિનાલિન. ઓકે, તો એડ્રેનાલિન વાત કરીએ તો એ ફોર એ ઓલ, આલ્ફા 1 આલ્ફા 2 બીટા 1 બીટા 2. નોનડ્રેનાલિન નોટ ઓલ, આલ્ફા 1 આલ્ફા 2 બીટા 1. ડોપામિન D1 બીટા 1 આલ્ફા 1. ઓકે, D1 બીટા 1 આલ્ફા 1. હવે ડોબ્યુટામાઇન, બ્યુટા મતલબ B1, ફિનોલ ડોપા D4 D1 ઓનલી અને આઇસોપ્રિનાલિન બીટા 1 બીટા 2. તો ડોબ્યુટામાઇન કે તો બ્યુટામાઇન, ફિનોલ ડોપામ. એડ્રેનાલિન વાત કરીએ સૌથી પહેલાં જોઈએ એડ્રેનાલિન. અહીંથી એડ્રેનાલિન ઓલ તો એનાફાઇલેટિક શોકમાં અને કાર્ડિયક અરેસ્ટમાં યુઝ કરીએ. એનાફાઇલેટિક શોકમાં ડ્રગ ઓફ ચોઇસ રૂટ IM મોર દેન સબક્યુટેનિયસ. ઓકે, કન્સન્ટ્રેશન 1:1000. ઓકે, IM સબક્યુટેનિયસ 1:1000 અને કાર્ડિયક અરેસ્ટમાં IV રૂટ આપી. ઓકે, તો એનાફાઇલેક્ટિકમાં IM આપતા હતા, સબક્યુટેનિયસ કરતાં 1:1000. કાર્ડિયક અરેસ્ટમાં આપણે IV આપીએ અને હશે 1:10,000. ઓકે, IV મોર દેન ઇન્ટ્રાઓસિયસ મોર દેન એન્ડોટ્રેકિયલ. ઓકે, IV ઇન્ટ્રાઓસિયસ એન્ડોટ્રેકિયલ. ઓકે, એડ્રીનર્જિક ડ્રગ થઈ ગયું. નોર એડ્રેનાલિન આપણે સેપ્ટિક શોકમાં યુઝ કરીએ. ઓકે, સેપ્ટિક શોકમાં. પછી એડ્રેનાલિન થઈ ગયું. હવે ડોપામિનની વાત કરીએ, ડ્રગ ઓફ ચોઇસ. ઓકે, શોક વિથ ઓલિગ્યુરિયા. ઓકે, આ તો સેપ્ટિક શોક કહી દીધું, આ બે એનાફાઇલેટિક કાર્ડિયક અરેસ્ટ કરી દીધું. હવે ડોપામિનની વાત કરીએ, ડોપામિન ઇટ ઇઝ શોક વિથ ઓલિગ્યુરિયા. ઓકે, ખાલી સેપ્ટિક શોક હોય તો નોન એડ્રેનાલિન, શોક વિથ ઓલિગ્યુરિયા હોય તો ડોપામિન. તો D1 શું કરે, લેસ દેન 2 માઇક્રોગ્રામ પર કેજી હોય, 2 to 10 હોય તો B1 કરે અને આલ્ફા 1 મોર દેન 10 હોય તો રિનલનું વેઝોડાયલેશન કરે, હાર્ટને સ્ટિમ્યુલેટ કરે અને વેઝો કન્સ્ટ્રિક્શન ઇન્ક્રીઝ બીપી કરે. યસ, બંને કરે. ઓકે, રિનલનું વેઝોડાયલેશન, હાર્ટ રેટ વધે, બીપી કરે અને ત્રીજામાં વેઝો કન્સ્ટ્રિક્શન ઇન્ક્રીઝ બીપી. ઓકે, હવે એડ્રીનર્જિક ડ્રગ કેટેકોલા થઈ ગયા. નોન કેટેકોલામાં વાત કરીએ, વાત કરીએ તો રિસેપ્ટર પર એક કરે, દેટ ઇઝ આલ્ફા 1ને સ્ટિમ્યુલેટ કરે. આલ્ફા 1 વાળી ક્યાં હતી આપણે, બ્લડ વેસલમાંથી પ્રોસ્ટેટમાં હતી અને બ્લડ વેસલ પ્રોસ્ટેટ અને આઈમાં હતી. આઈમાં મિડ્રિયાસિસ કરતી હતી. તો ફિનાઇલ એફ્રી નથી, પહેલાં આઈડ્રોપા મિડ્રિયાસિસ કહી દીધું. મિડ્રિયાસિસ વિધાઉટ સાયક્લોપ્લેજિયા. આ કોન્સ્ટન્ટલી આસ છે. મિથોક્સામાઇન મેફેન્ટ્રેમિન બ્લડ વેસલમાં બીપી વધારે. ઓકે, શોક. મેથોક્સામાઇન મેફેન્ટ્રેમિન is xylometazoline, oxymetazoline, nefazoline, that is nasal decongestant. Okay, xylometa oxynasal decongestant. આલ્ફા 1 બ્લોકર સ્ટિમ્યુલેટ થઈ ગયું. બ્લોકર તો એક્ઝેક્ટ ઊંધું કરી દેવાનું. ઓકે, બ્લોકર કહી તો તેરા દોસ્ત અલ્ફુ, પ્રાજોસિન અલ્ફુ, ડોક્સા અલ્ફુ. હાઇપરટેન્શન પ્લસ BPHમાં ડ્રગ ઓફ ચોઇસ. ઓકે, આ શું કરશે, બેસો ડાયલેશન કરશે. હાઇપરટેન્શન પ્લસ બ્રેનર પ્રોસ્ટેટિક હાઇપરપ્લેજિયા ડ્રગ ઓફ ચોઇસ. તો સાઇડ ઇફેક્ટ્સ હોય પોસ્ચ્યુરલ બીપી ઘટાડે. આપણે અમુક લેસ કરતી કઈ લેસ બીપી ઓછી કરતી હોય એવી ટેમ્સુલોસિન ઓર સિલોડોસિન. આલ્ફા 1 હોય, આલ્ફા 1 વાળી આલ્ફા 1A દેટ ઇઝ પ્રોસ્ટેટમાં, આલ્ફા 1B 1D બ્લડ વેસલમાં. ઓકે, આલ્ફા 1A પ્રોસ્ટેટમાં, આલ્ફા 1B 1D દેટ ઇઝ ઇન ધ બ્લડ વેસલ્સ. ઓકે, ફિનાસ્ટેરાઇડ 5 આલ્ફા રિડક્ટેઝ ઇનિબિટર ડિક્રીઝ ગ્રોથ ઓફ પ્રોસ્ટેટ. ઓકે, ગ્રોથ ઓફ પ્રોસ્ટેટ. વાત કરીએ બીટા 1 2 1 હાર્ટ અને જીજી સેલમાં ટીઆર ઘણા બધામાં. તો ફર્સ્ટ જનરેશન હતી, બંનેને કરતી હતી. ઓકે, બંનેને કરતી હતી તો હાર્ટ ટીવી સેફ નથી બીટા 1 2. બીટા 1ને ખાલી જે હાર્ટમાં જ એક કરતી હોય, દેટ ઇઝ કાર્ડિયો સિલેક્ટિવ સેકન્ડ જનરેશન બીટા બ્લોકર. બીટા 1ને તે દેટ ઇઝ રિલેટિવલી સેફ અસ્થમા, ડાયાબિટીસ મલાઇટસ અને પેરિફેરલ વાસ્ક્યુલર ડિઝીઝ. અસ્થમા, PVD અને ડાયાબિટીસ મલાઇટસ. ઓકે, અસ્થમા, ડાયાબિટીસ મલાઇટસ, પેરિફેરલ વાસ્ક્યુલર ડિઝીઝ. ઓકે, હવે કાર્ડિયો સિલેક્ટિવ બીટા બ્લોકર વાત કરીએ, દેટ ઇઝ ન્યૂ બુટા બ્લેટ એક્સક્લુઝિવલી, પણ એના કરતાં યાદ રાખો પાર્શિયલ એગોનિસ્ટ, દેટ ઇઝ લેસ ડિક્રીઝ ઇન હાર્ટ રેટ ઓછું ઘટાડતી દવાઓ, દેટ ઇઝ પાર્શિયલ એગોનિસ્ટ એક્ટિવિટી. ઓકે, સેલિપ્રોલોલ, પિન્ડો, એલ્પ્રિનો, એસીબ્યુટો. ઓકે, I5 એ ઉપર એક કરતી પાર્શિયલ એગોનિસ્ટ કન્ટેન પાર્શિયલ એગોનિસ્ટ એક્ટિવિટી, સેલિપ્રો, પિન્ડો,
એલપ્રિનો એસિબ્યુટો અને ન્યૂ બીટા બ્લોકર એક્સક્લુઝિવલી કાર્ડિયો સિલેક્ટિવ નેવિબ્યુલો બિટોક્સો બિસોપ્રો એસિબ્યુટો એસ્મો એટીનો મિટોપ્રો અને સેલિપ્રો. પણ આ યાદ રાખો કન્ટેન પાર્શિયલ એગોનિસ્ટ સેલિપ્રો પિન્ડો એલિપ્રિનો એસિબ્યુટો. ઓકે, ઇન્ડિકેશન ઓફ બીટા બ્લોકર બીટા 1 કાર્ડિયક તો હાઇપરટેન્શન એન્જાઇના એમઆઈ અરિથમિયા કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર એચઓસીએમ. ઓકે, હાઇપરટેન્શન એન્જાઇના એમઆઈ અરિથમિયા સીએચએફ એચઓસીએમ. બીટા 2 નોન કાર્ડિયક છે, વધારે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, નોન કાર્ડિયક ટેમાં કયામાં આપણે બીટા 2 બ્લોકર કઈ આપશું? દેટ ઇઝ યાદ રાખજો પ્લે ધ ગેમ. ઓકે, વોટ ઇઝ પ્લે ધ ગેમ? પરફોર્મન્સ એન્ઝાઇટી હોય અથવા થાઇરોટોક્સિકોસિસ હોય, ગ્લાઉકોમા હોય, એકેથીઝિયા હોય, માઇગ્રેશન પ્રોફાઇલેક્સિસ જોતું અથવા ઇસેન્શિયલ ટ્રેમર. ઓકે, ઇસેન્શિયલ ટ્રેમર હોય. ઓકે, કયું તો પરફોર્મન્સ એન્ઝાઇટી, થાઇરોટોક્સિકોસિસ, ગ્લાઉકોમા, એકેથીઝિયા, માઇગ્રેન પ્રોફાઇલેક્સિસ અને એસેન્શિયલ ટ્રેમર હોય. આપણે ડ્રગ ઓફ ચોઇસ કહીએ તો પ્રોપેનોલોલ, પણ આપણે ગ્લાઉકોમામાં અત્યારે ટ્રેમર ટીમેનોલોલ આપીએ. ઓકે, ગ્લાઉકોમામાં ટીમોલોલ, બાકી બધામાં પ્રોપેનોલ. ગ્લાઉકોમામાં ટીમોલોલ. આપણે પ્લે ધ ગેમ. તો ગ્લાઉકોમા કીધું છે આર લઈ લઈએ. દેટ ઇઝ ગ્લાઉકોમામાં શું? દેટ ઇઝ ડિક્રીઝ સિક્રેશન ઇન્ક્રીઝ આઉટફ્લો. વી વાન્ટ ટુ ડિક્રીઝ ધ સિક્રેશન અને ઇન્ક્રીઝ ધ આઉટફ્લો. એટલે બીજી જગ્યાએ જતું રહે. ઓકે, સિક્રેશન જ ઘટાડી દઈએ. દેટ ઇઝ આલ્ફાને સ્ટિમ્યુલેટ કરી દઈએ. ઓકે, આલ્ફાને સ્ટિમ્યુલેટ કરી શું કરતું? વેઝો કન્સ્ટ્રક્શન કરતું હતું. એટલે ડીપી વેફ્રિન એપ્રાક્લોનિડીન બ્રિમોનિડીન. ડીપી વેફ્રિન એપ્રાક્લોનિડીન બ્રિમોનિડીન. બીટા બ્લોકર કહીએ તો ટીમોલોલ બીટેક્સોલ. હમણાં વાત કરી બીટા બ્લોકર ટીમોલોલ પ્રિફર્ડ. પછી કાર્બોનિક એનહાઇડ્રોજન એસિટાઝોલામાઇડ ડોરબિનઝોલામાઇડ ઓસ્મોટિક ડાયરોસિસ મેનિટોલ ડ્રગ ઓફ ચોઇસ એક્યુટ કન્જેસ્ટિવમાં મેનિટોલ. આઉટફ્લો વધારી દઈએ, યુજો સેક્રેલ કરી દઈએ. PGF2 આલ્ફા લેટેનોપ્રોસ્ટ પ્રાઇમરી ઓપન એંગલ ગ્લાઉકોમામાં ડ્રગ ઓફ ચોઇસ. એક્યુટ કન્જેસ્ટિવ મેનિટોલ ઓપન એંગલ ગ્લાઉકોમા ડ્રગ ઓફ ચોઇસ કે દેટ ઇઝ PGF2 આલ્ફા લેટેનોપ્રોસ્ટ યુરોસેક્રેલ. ટ્રેબેક્યુલર જે રહ્યું એ મિયોસિક કરશે નેટાર સુધી. ઓકે, દેટ ઇઝ નેટાર ટ્રેબેક્યુલર વાળી નેટાર સુધી જે મિયોટિક્સ છે અને યુયોસેક્રેલ PGF2 લેટેનોપ્રોસ્ટ. કોન્ટ્રાઇન્ડિકેશન ઓફ બીટા બ્લોકર કહીએ ઓવર ગ્લાઉકોમા થઈ ગયું. એના સાઇડ ઇફેક્ટ જોઈએ તો કોન્ટ્રાઇન્ડિક બીટા જોઈએ. તો સાઇડ ઇફેક્ટ મિયોટિક્સ કહીએ તો નેતાર સુધી એનું શું સાઇડ ઇફેક્ટ? મિયોટિક્સ દેટ ઇઝ કેટરેક્ટ અને સ્ટેનોસિસ ઓફ નેઝોનિક્રેમલ ડક્ટ. ઓકે, ધીસ ઇઝ નેતાર સુધી એના શું છે? દેટ ઇઝ કેટરેક્ટ કરે નેત્ર સ્ટેનોસિસ ઓફ નેઝોનિક્રેમલ ડક્ટ. એપ્રાક્લોનિડીન ક્યાં હતી? આલ્ફા સ્ટિમ્યુલેટ કરતી એપ્રાક્લોનિડીન લીડને રિટ્રેક્શન કરે. અને બ્રિમોનિડીન દેટ ઇઝ બ્રેઇન સપ્રેશન ઇન ધ એડલ્ટ. ઓકે, અને લેસ ધેન 2 યરમાં કોન્ટ્રાઇન્ડિકેટેડ. PGF2 આલ્ફા જે લેટેનોપ્રોસ્ટ અને આ ડ્રગ ઓફ ચોઇસ હતી પ્રાઇમરી ઓપન એંગલ ગ્લાઇકોમામાં કોન્ટ્રાઇન્ડિકેટેડ ઇન યુઆઇટીસ. અને આ કરે PGF2 આલ્ફા દેટ ઇઝ પિગમેન્ટેશન ઓફ ધ આઇરિસ, G ફોર ગ્રોથ ઓફ આઇલેસિસ અને ફ્લુઇડ ઇન મેક્યુલર એડીમા નેતાર સુધી કોર્નિયા વર્ટિસેલાટા. મિયોટિક્સ જે એરિયા છે મિયોટિક્સ એન્ડ નેતાર સુધી લે. તો આપણે ખાલી મિયોટિક્સનું યાદ રાખીએ તો કેટરેક્ટ અને સ્ટેનોસિસ અને નેત્રની અલગ જ કીધી દેટ ઇઝ કોર્નિયા વર્ટિસેલાટા ખોલવાની. કોન્ટ્રાઇન્ડિકેશન વાત કરીએ તો બીટા 2 અલગ અલગ જગ્યાએ હતી. બરાબર, બીટા 2 તો એ શું કરે? અસ્થમા, ડાયાબિટીસ મેલાઇટસ, PVD અને વેરિયન્ટ એન્જાઇના. ઓકે, તો બીટા બ્લોકર જે હોય એની કોન્ટ્રાઇન્ડિકેશન અસ્થમા, ડાયાબિટીસ મેલાઇટસ કોન્ટ્રાઇન્ડિકેટેડ, પેરિફેરલ વાસ્ક્યુલર ડિસીઝ અને વેરિયન્ટ એન્જાઇનામાં કોન્ટ્રાક્ટેડ. બીટા 1 શું હોય? ડિક્રીઝ હાર્ટ રેટ, કન્ડક્શન, કોન્ટ્રાક્ટિલિટી. તો ડિક્રીઝ હાર્ટ રેટ તો કોન્ટ્રાઇન પ્રેડિકાર્ડિયા, સિક સાઇનસ, ડિક્રીઝ કન્ડક્શન એવી બ્લોક અને ડિક્રીઝ કોન્ટ્રાક્ટિલિટી તો એક્યુટ કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર. ઓકે, બ્રેડિકાર્ડિયા, સિક સાઇનસ સિન્ડ્રોમ એવી બ્લોક એક્યુટ કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર. અને બીટા 2 અસ્થમા, ડાયાબિટીસ મેલાઇટસ, પેરિફેરલ વાસ્ક્યુલર ડિસીઝ અને વેરિયન્ટ એન્જાઇના. ઓકે, હવે ઇલિયમ ગ્રાફની વાત કરીએ તો આ દેખાય કોલિનર્જી કે એ વધારે. ઓકે, એટલે આ ઇલિયમમાં કોલિનર્જી કોન્ટ્રાક્શન કરે તો વધારે. ધીસ ઇઝ એડ્રેનાલિન. ઓકે, હવે વાત કરીએ એન્ટી એડ્રેનાલિન ડ્રગની. એડ્રીનર્જિક તમે પહેલાં આલ્ફા 1 બ્લોકર તો કહી દીધી આપણે પ્રાજોસિનવાળી. આલ્ફા 1 આલ્ફા 2 લઈ લઈએ અત્યારે. અને પછી ખાલી આલ્ફા 1 બ્લોકર. આલ્ફા 1 બ્લોકર તો આપણે ડિસ્કસ કરી લીધી. ઓકે, હવે આલ્ફા 1 પ્લસ આલ્ફા 2 બ્લોકર રિવર્સિબલ ઇરિવર્સિબલ. ઓકે, આલ્ફા 1 આલ્ફા 2 બ્રેક મારતી હતી અને આલ્ફા 1 હતી જે બ્લડ વેસલ પ્રોસ્ટેટમાં મારતી મીડિયસ. તો રિવર્સિબલ કહી તો ફેન્ટોલામાઇન ટોલાઝિલિન ચીઝ રિએક્શનમાં ડ્રગ ઓફ ચોઇસ. ઓકે, ફેન્ટોલામાઇન ટોલાઝિન ચીઝ રિએક્શન. હવે ક્લોડિન ઇન વિડ્રો રિબાઉન્ડ હાઇપરટેન્શન. ઓકે, ખબર રિબાઉન્ડ હાઇપરટેન્શન થઈ જાય ક્લોનિડીનનું વિડ્રોલ કરે તો આપણે આપશું ફેન્ટોલામિન ટોલાઝેમિન. અને ઇરિવર્સિબલ દેટ ઇઝ ફેનોક્સિબેન્ઝામિન એ આપણે યુઝ કરશું ફિયોક્રોમોસાઇટોમાં ફિનોક્સિબેન્ઝામિન, ફેન્ટોલામિન, ટોલાઝોડિન, ચીઝ રિએક્શન, ક્લોનિડીન વિડ્રોલ. ઓકે, હા તો થઈ ગયું આલ્ફા 1 આલ્ફા 2 ક્યાં? હવે આલ્ફા 2 ને સ્ટિમ્યુલેટ કરશું જે બ્રેક લગાવશે દેટ ઇઝ ક્લોનિડીન અને મિથાઇલ ડોપા. પણ આનું રિબાઉન્ડ હાઇપરટેન્શન થઈ જશે તો આલ્ફા 1 આલ્ફા 2 બ્લોકર. ઓકે, એમાં રિવર્સિબલ ફેન્ટોલામિન ટોલાઝોડિન.
અને આલ્ફા 2 ની જે સ્ટિમ્યુલેટર હતી, હવે સ્ટિમ્યુલેટર વાત કરશું, થોડું આગળ છે પણ ક્લોનિડીન મિથાઇલ ડોપા હાઇપરટેન્શનમાં યુઝ કરશું. ઓકે, અને બીટા 2 ને સ્ટિમ્યુલેટ કરશું, દેટ ઇઝ બીટા 2 ક્યાં બધી જગ્યાએ લંગમાં ને એવા જ હતું. એમાં શું કરતું હતું, લંગમાં કરીને બ્રોન્કોડાયલેશન કરતું હતું. ઓકે, તો ઇન્હેલેશન આપણે હવે આપીએ, બરાબર, સ્ટિમ્યુલેટ કરશું, બ્રોન્કોડાયલેશન કરતી હતી સિમ્પેટિક, બીટા 2 આપશું, કઈ દેટ ઇઝ ઇન્હેલેશનમાં સાલ્બુટામોલ ફોર્મેટરોલ, દેટ ઇઝ અસ્થમા સાલ્બુટામોલ ફોર્મેટરોલ ઓરલમાં આપશું, જે યુટ્રસને રિલેક્સ કરશે, બરાબર, યુટ્રસને રિલેક્સ કરશે, એટલે ટોકોલાઇટિક, ઇટ ઇઝ રિટ્રોડિન આઇસોક્સુપ્રાઇન, ઓકે, સુપ્રાઇન, ઓકે, રિટ્રોડિન આઇસોસુપ્રાઇન તે પલ્મોનરી ઇડીમાં કરશે. કઈ રિટ્રોડિન અને આઇસોક્સુપ્રાઇન તે પલ્મોનરી ઇડીમાં કરશે. પછી સાઇડ ઇફેક્ટ શું? ટ્રેમર, ટેકીકાર્ડિયા, ટીવીએમ ચેન્જીસ બટ નોટ સીન ડિક્રીઝ ગ્લુકોઝ. આ ફ્રિકવન્ટલી આસ્ક્ડ ક્વેશ્ચન, દેટ ઇઝ બીટા 2 એગોનિસ્ટ આપશું, ડઝ નોટ ક્લોઝ હાઇપોગ્લાઇસેમિયા. ઓકે, ટ્રેમર, ટેકીકાર્ડિયા, ટીવીએમ ચેન્જ કરશે. ઓકે, આ તો થઈ ગયું પ્રી1. હવે બીજી સિસ્ટમની વાત કરશું, ઓટોક્રાઇન સિસ્ટમ.